હેલો ફ્રેન્ડ્સ, તમે અમારી ચેનલને પહેલી વખત જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। ત્યાર બાજુમાં બેલ આવશે, તેના પર ક્લિક કરવાથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે અને સવારે 8 વાગે અમારા ડેઈલી વિડીયોની તમને માહિતી મળશે। ગુજરાતના જિલ્લા વિશેની આપણે માહિતી મેળવવા છે। કઈ જિલ્લામાં? અરવલ્લી જિલ્લા વિશે માહિતી મેળવવાની છે। તો મિત્રો, અરવલ્લી જિલ્લા વિશે આપણે શોર્ટકટ કઈ રીતના સરળ અને સચોટ રીતે માહિતી આ વિડીયોમાં હું કહી રહ્યો છું। તો ખૂબ જ ઉપયોગી અને પૂરો સંપૂર્ણ વિડીયો જોજો, એટલે તમને આખો અરવલ્લી જિલ્લામાં બીજે ક્યાંય પણ તમારે જોવું નહીં પડે। અરવલ્લી જિલ્લા વિશેની માહિતી। 1 નંબર, અરવલ્લી જિલ્લાનું વડું મથક ક્યાં આવેલું છે? તો મોડાસા છે, મોડાસા। 2 નંબર, અરવલ્લી જિલ્લાની રચના 15 ઓગસ્ટ 2013 રોજ કરવામાં આવી હતી, સાબરકાંઠામાંથી કરવામાં આવી હતી। 3 નંબર, રાજા બતકનું મહુડાસુ એટલે હાલનું મોડાસા ઓળખવાય છે। મોડાસાના મઝૂમ નદીના કિનારે આવેલું છે। ક્યાં? મોડાસા ક્યાં નદીના કિનારે છે? મઝૂમ નદીના કિનારે આવેલું છે, માઝૂમ। 5 નંબર, શામળાજી મેક્સો નદીના કિનારે આવેલું છે। 6 નંબર, મોડાસા નજીક બાજકોટામાં દેવ રજધામ છે, ત્યાં દેવાયત પંડિતની સમાધિ છે, દેવાયત પંડિતની સમાધિ છે મોડાસામાં। દેવની મોરી સત્રપ સમયનો બૌદ્ધ સ્તંભ ઇન્ટેરિસ્ટિયમ અને બહુ પ્રતિમા છે। 8 નંબર, શામળાજીમાં ડભોઈબાઈ કર્માબાઈનું તળાવ આવેલું છે। 9 નંબર, રાજા બતડનું મહુડાસુ એટલે આજનું મોડાસાનું પ્રાચીન નામ મહુડા વાત્રક હતું। 10 નંબર, સાબરકાંઠા, ગાંધીનગર અને ખેડા અને મહીસાગર જિલ્લાની સરહદ પડશે છે। 11 નંબર, ઝાંઝરીમાં ડાભા તાલુકો વાયડ ખાતે ગંગેશ્વર મહાદેવ નજીક નાનો ધોધ આવેલો છે। 12 નંબર, અરવલ્લી જિલ્લાની રચના 15 ઓગસ્ટ 2013 સાબરકાંઠામાંથી થઈ હતી। તેમના અરવલ્લી જિલ્લાના મહત્વના પ્રશ્નો આપણે થોડીક માહિતી મેળવીએ। શામળાજીનું મંદિર કયા જિલ્લામાં આવેલું છે? તો જોશે અરવલ્લી જિલ્લામાં આવેલું છે। 2 નંબર, ગાંધીજીનું સમાધિ સ્થળ ક્યાં આવેલું છે? તો મહાદેવ બાકરોલ। 3, મોડાસા કોણ વસાવેલું હતું? તો રાજા બતડે વસાવેલું હતું, પ્રાચીન નામ શું હતું? મહુડાસુ। 4 નંબર, શામળાજીના મંદિરમાં શ્રી કૃષ્ણ અને વાસુદેવની ડેરે મૂર્તિ વિરાજમાન આવેલી છે, ગદાધરી। 5 નંબર, સૌથી પ્રાચીન મનાતી પર્વતીય શ્રેણી અરવલ્લીના નામ પરથી જિલ્લાનું નામ રાખવામાં આવ્યું છે। 6 નંબર, મુખ્ય નદીઓ મેક્સો, વાત્રક, માઝમ અને હાથમતી તેમની મુખ્ય નદીઓ છે। 7 નંબર, અરવલ્લી જિલ્લાની સરહદ મહીસાગર, ખેડા, ગાંધીનગર અને સાબરકાંઠા જિલ્લાની સરહદ પડશે છે। તેના મુખ્ય મથકો મોડાસા છે, કે મોડાસા। તેમના તાલુકા કેટલા છે? તેમના 6 તાલુકા છે, મોડાસા, ભિલોડા, બાયડ, ધનસુરા, માલપુર ને મેઘરજ। અત્યારના મુખ્ય તાલુકા 6 છે। તો કેવો લાગ્યો મિત્ર તમને અમારો વિડીયો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ખુશ રહો મિત્રો, આજુબાજુ સાફ સફાઈ રાખવી, સ્વચ્છ ભારત, જય હિન્દ, વંદે માતરમ।